विद्यार्थी मित्रों सारथी सपोर्ट यूट्यूब चैनल पर आप तमाम मित्रों हार्दिक स्वागत है। तो आज वीडियो ने अंदर धोरण 12 इतिहास विषय की मार्च 2024 ब्लू प्रिंट है एने आज आप चर्चा करवाना छे। तो आ वीडियो ने स्कीप कर्या वगर अंत सुधी जोता रहेजो अने मोस्ट इम्पोर्टंट एवा चैप्टर पण हूँ तमने कहीश के जे तमे 3-4 चैप्टर खाली तैयार कर लो तो पण आराम थी तमे एमांथी 35-40 मार्क्सना प्रश्नों से कवर कर सको। मतलब के तमारो गोल खाली पास थवा माटे नो होय तो तमे खाली 4 चैप्टर करो तो ये 4 चैप्टर आधार तमे इतिहास नी अंदर 35-40 मार्क कवर कर सको। तो ये बधी माहिती छे ए आजना वीडियो नी अंदर जोवाना छे। बीजा विषय नी ब्लू प्रिंट तमारे डाउनलॉड करवी होय अथवा तो वीडियो जोवो होय तो प्लेलिस्ट में जाइ अने वीडियो जोई शकशो अने डिस्क्रिप्शन में पीडीएफ नी लिंक आपेली हशे त्यांथी पीडीएफ डाउनलॉड करी शकशो। सौथी पहेला आपणे वात करीए अहींया तमने जे पेपर छे ई पेपरनी आखी पेटर्न छे ए समझावी दऊं के भाई तमारी पासे जे प्रश्नपत्र हशे ए प्रश्नपत्र तमारे लखवानुं छे 100 गुणनुं पण तमारी पासे टोटल जे प्रश्नो हशे ए 130 मार्क्सना हशे। मतलब के पहेला केवुं हतुं के भाई तमारे प्रश्न अथवाना अथवामां जे क्वेश्चन आप्यो ए तमारो फरजियात लखवो पड़तो पण हवे एवुं छे नहीं। मतलब के अहींया जनरल गुण आपेला होय एटले तमने कीधुं होय के भाई 14 प्रश्नो आप्या होय एमांथी कोई पण 10 लखो आवी रीते तमने आपेलू हशे। 6 प्रश्नों आप्या होय कोईपण 4 लखो तो एवी रीते तमारी पासे 130 मार्क्सनुं पेपर हशे एमांथी तमारे खाली 100 मार्क्सना प्रश्न तमने जे आवडता होय ए लखवाना। अमुक प्रश्न कम्पलसरी फरजियात हशे ए खाली विभाग ए अने बी बेमां ज हशे। सौथी पहेला आपणे वात करीए विभाग ए नी अंदर कया कया चेप्टरमांथी प्रश्नों आवशे ए पहेला आखी आखी पद्धति समजावुं तो अहींया आपेलू छे कुल गुण। मतलब के पहलूँ जे चैप्टर है 5 मार्क्सनू है और जनरल विकल्प साथ 6 गुणनू है। हवे आपणे आ मार्क साथ कहीं लेवा देवा नथी कुल गुण साथ। अहीं जनरल गुणवाड़ी जे कॉलम तमने आपेली है ये आ जनरल गुणवाड़ी कॉलमना प्रश्नों आपणे ध्यान में राखवाना है। केम तो के भाई एमांथी प्रश्नों तमे जोशो तो जो एक्जाम्पल आपूँ अहीं बे प्रश्नों अहीं एक प्रश्न अने अहीं एक प्रश्न। हवे आनो तमे टोटल मारो ने तो विभाग डी में 3 मार्क्सना क्वेश्चन एटले 3 मार्क, विभाग बी नो 1 मार्क एटले 4 मार्क अने बे प्रश्न विभाग ए नी अंदर एटले 2 मार्क एना प्लस थया एटले 6 मार्क थई गया। विभाग ए नी अंदर जे क्वेश्चन हशे ए एक एक मार्क्सना हशे, विभाग बी में 1 मार्क, विभाग सी में 2 मार्क्सना क्वेश्चन, विभाग डी में 3 मार्क्सना प्रश्नों अने विभाग ई नी अंदर 5 मार्क्सना प्रश्नों हशे। हवे तमारे जो खाली पास थवानो इरादो होय अथवा तो खाली पासिंग मार्क सुधी पहोंचवू होय तो कया कया चेप्टर करवाना तो साव ईजी छे। 6ठू चेप्टर, 7मू चेप्टर, 8मू चेप्टर एमांथी 6ठू तमने अघरू लागतुं होय तो 5मू चेप्टर। 5मू चेप्टर छे बहु ईजी छे केम के एमांथी 5 मार्क्सनो क्वेश्चन छे पूछाय छे ज्यारे चेप्टर नंबर 6मांथी पूछातो नथी। एटले 5मू अने 6ठू बेमांथी कोई एक तमे ऑप्शनमां काढी शको जे तमने अघरू लागतुं होय। हवे 5मू अने 6ठू बेય तमने अघरा लागे छे तो तमे 3જું ચેપ્ટર તૈયાર કરો અને 5-6 બેયને બાદ કરી દો એટલે આ 3જું ચેપ્ટર 5મું અને 6ઠું આ 3માંથી કોઈ એક ચેપ્ટર તૈયાર કરવાનું છે। 7મું અને 8મું બંને ચેપ્ટર કમ્પલસરી તૈયાર કરવાના છે અને છેલ્લે ચેપ્ટર નંબર 17 10 માર્ક્સનું છે। હવે તમે એનો ટોટલ કરો ખાલી ચેપ્ટર નંબર 17ના 10 માર્ક્સ, 7મું અને 8મું ચેપ્ટર 11 માર્ક એટલે 22 માર્ક્સ, 22 ને 10 32 અને 32ની અંદર 9 તમે એડ કરો એટલે 41 માર્ક થયા। 4 ચેપ્ટર ખાલી તૈયાર કરો એટલે 41 માર્કના પ્રશ્નો તમને આવડે। હવે આપણે ચેપ્ટર વાઇઝ જોઈ લઈએ એકવાર વિભાગ વાઇઝ સામાથી સામાથી પ્રશ્નો પૂછાશે। સૌથી પહેલું યુનિટ છે એમાંથી તમને 2 એમસીક્યુ પૂછાશે, એક પ્રશ્ન વિભાગ બીની અંદર પૂછાશે અને એક પ્રશ્ન વિભાગ ડીમાં પૂછાશે, જ્યારે વિભાગ સી અને વિભાગ ઈની અંદર કોઈ પ્રશ્ન પહેલાં યુનિટમાંથી હશે નહીં અને ટોટલ 6 માર્કના પ્રશ્નો એમાંથી પૂછાશે। ત્યાર પછી બીજા ચેપ્ટરની વાત કરીએ તો બીજા ચેપ્ટરમાંથી પણ તમને 6 માર્કના પ્રશ્નો પૂછાશે અને એ જે 6 માર્કના પ્રશ્નો છે એમાંથી પણ સેમ ટુ સેમ પહેલાં ક્વેશ્ચનની અંદર જે હતું પહેલાં યુનિટની અંદર એવી જ રીતે 2 એમસીક્યુ આવશે, એક પ્રશ્ન 1 માર્કનો આવશે અને એક પ્રશ્ન વિભાગ ડીની અંદર 3 માર્કનો પૂછાશે। ત્યાર પછી આપણે ત્રીજા ચેપ્ટરની વાત કરીએ તો ત્રીજા ચેપ્ટરની અંદરથી ટોટલ 9 માર્ક્સના પ્રશ્નો પૂછ્યા હશે, જેમાંથી 2 એમસીક્યુ હશે, એક પ્રશ્ન વિભાગ બીની અંદર અને 2 પ્રશ્ન વિભાગ ડીની અંદર। 2 પ્રશ્ન વિભાગ ડીની અંદર પૂછાય એટલે સીધા 6 માર્ક આના થઈ ગયા। ત્યારબાદ વિભાગ બીનો 1 માર્ક,
અને વિભાગ એની અંદર બે ક્વેશ્ચન છે એટલે બે માર્ક એના, આના છ, એક આ સાત, આઠ અને નવ, આવી રીતે નવ માર્ક ટોટલ થઈ ગયા. ત્યારબાદ ચોથા યુનિટની વાત કરીએ તો ચોથા યુનિટમાંથી તમને ટોટલ આઠ માર્ક્સના ક્વેશ્ચન પૂછાશે, જેમાંથી એક પ્રશ્ન વિભાગ એ, બે પ્રશ્ન વિભાગ એ, બે પ્રશ્ન વિભાગ બી, બે પ્રશ્ન વિભાગ સી. વિભાગ સીની અંદર બે પ્રશ્નો એટલે ટોટલ ચાર માર્ક, બે પ્રશ્ન વિભાગ બીમાં એટલે બે માર્કે છ અને છ ને બે આઠ, આઠ માર્કનું ચોથા યુનિટમાંથી પૂછાશે. ત્યાર પછી પાંચમા યુનિટની વાત કરીએ તો પાંચમા યુનિટમાંથી ટોટલ નવ માર્ક્સના પ્રશ્નો હશે, જેમાંથી બે એમસીક્યુ, એક પ્રશ્ન વિભાગ સીમાં અને એક પ્રશ્ન વિભાગ ઈની અંદર પૂછાશે. ત્યારબાદ છઠ્ઠા યુનિટની વાત કરીએ તો છઠ્ઠું યુનિટ પણ નવ માર્ક્સનું છે, જેમાંથી બે એમસીક્યુ, એક પ્રશ્ન વિભાગ બીની અંદર અને બે પ્રશ્ન વિભાગ ડીની અંદર, એટલે કે ટોટલ છ માર્ક્સના ક્વેશ્ચન વિભાગ ડીમાંથી પૂછાશે. ત્યારબાદ સાતમા યુનિટની વાત કરીએ તો સાતમા યુનિટમાંથી ટોટલ અગિયાર માર્ક્સનું અને આઠમા યુનિટમાંથી પણ ટોટલ અગિયાર માર્ક્સનું, બંનેમાં ક્વેશ્ચન સરખા છે, બંનેમાં બબે એમસીક્યુ પૂછાશે, બંનેમાંથી બે બે ક્વેશ્ચન વિભાગ સીની અંદર અને બબે ક્વેશ્ચન બેમાંથી એક એક ક્વેશ્ચન છે એ વિભાગ ઈની અંદર પૂછાશે. ત્યારબાદ આપણે આગળ વધીએ નવ નંબરના યુનિટમાં, તો નવમું જે યુનિટ છે એ ટોટલ સાત માર્ક્સનું છે, આમાંથી આ જે કોલમ છે એ વિભાગ એની છે, આ કોલમ છે વિભાગ બી, આ વિભાગ સી, આ વિભાગ ડી અને આ કોલમ વિભાગ ઈ. તો સૌથી પહેલાં વાત કરીએ તો વિભાગ સીની અંદર એક ક્વેશ્ચન પૂછાશે અને એક ક્વેશ્ચન પૂછાશે વિભાગ ઈની અંદર, બાકી કોઈ વિભાગમાં પ્રશ્ન પૂછાશે નહીં. ત્યારબાદ દસમા યુનિટમાંથી છ માર્ક્સના ક્વેશ્ચન છે, વિભાગ એની અંદર બે ક્વેશ્ચન, વિભાગ બીની અંદર એક ક્વેશ્ચન અને એક ક્વેશ્ચન વિભાગ ડીની અંદર, વિભાગ સી અને વિભાગ ઈ એકેય વિભાગમાં પ્રશ્ન પૂછાશે નહીં. ત્યાર પછી અગિયારમા યુનિટની વાત કરીએ તો અગિયારમા યુનિટમાંથી તમને ટોટલ આઠ માર્ક્સના પ્રશ્ન પૂછાશે, જેમાંથી વિભાગ સીમાં એક ક્વેશ્ચન અને વિભાગ ડીમાં બે ક્વેશ્ચન, મતલબ કે આના બે માર્ક અને આના છ માર્ક એટલે આઠ માર્ક થઈ ગયા. ત્યારબાદ બારમા યુનિટની વાત કરીએ તો ટોટલ ચાર માર્ક્સનું છે, આમાં કોઈ પણ જનરલ ક્વેશ્ચન છે નહીં, મોટાભાગે નીચે જો બારમા પાઠમાં, તેરમા પાઠમાં અને ચૌદમા પાઠમાં જનરલ વિકલ્પ નથી આપેલા. તો ચાર પ્રશ્નો છે, એમાંથી એક પ્રશ્ન વિભાગ બીની અંદર હેતુલક્ષી ટાઈપનો અને એક ક્વેશ્ચન વિભાગ ડીની અંદર, ચાર માર્ક્સ કમ્પ્લીટ. ત્યારબાદ તેરમા યુનિટમાંથી છ માર્ક્સના ક્વેશ્ચન છે, એમાંથી એક હેતુલક્ષી પ્રશ્ન વિભાગ બીની અંદર અને એક પ્રશ્ન વિભાગ ઈની અંદર પાંચ માર્ક્સનો. ચૌદમા યુનિટમાંથી પણ ટોટલ આઠ માર્ક્સનું પૂછાશે, જનરલ ઓપ્શન નહીં હોય, એમાં એક તમને ક્વેશ્ચન પૂછાશે વિભાગ બીની અંદર, એક ક્વેશ્ચન વિભાગ સીની અંદર અને એક ક્વેશ્ચન વિભાગ ઈની અંદર, સેક્શન ઈ, પાંચ માર્ક્સ. ત્યારબાદ પંદરમા પાઠની વાત કરીએ તો પંદરમા પાઠમાંથી સાત માર્ક્સના ક્વેશ્ચન હશે, એમાંથી બે એમસીક્યુ, એક ક્વેશ્ચન વિભાગ સી અને એક ક્વેશ્ચન વિભાગ ડી, જ્યારે વિભાગ ઈની અંદર કોઈ પણ પ્રશ્નો લાંબો પૂછાશે નહીં. ત્યારબાદ સોળમા પાઠની વાત કરીએ તો ટોટલ પાંચ માર્ક્સનો છે, જેમાંથી એક ક્વેશ્ચન સી વિભાગ અને એક ક્વેશ્ચન ડી વિભાગ, ત્રણ માર્ક્સ અને બે માર્ક્સ, પાંચ માર્ક્સ કમ્પ્લીટ. અને સત્તરમું અને છેલ્લું યુનિટ છે દસ માર્ક્સનું, જેમાંથી તમને વિભાગ સીની અંદર બે ક્વેશ્ચન પૂછાશે અને વિભાગ ડીની અંદર પણ બે પ્રશ્નો, મતલબ કે આના સીધા છ માર્ક ને આના સીધા ચાર માર્ક પ્લસ થયા એટલે દસ માર્ક્સ તમારા કમ્પ્લીટ. હવે આવી રીતે આખા વિભાગ વાઇઝ વાત કરીએ તો તમારે સો માર્ક્સનું પેપર લખવાનું આવશે, કેટલા માર્કના પ્રશ્નો, એકસો ને ત્રીસ માર્ક્સનું, એકસો ત્રીસમાંથી તમને સારું લાગે એ સો માર્કનું લખવાનું. જ્યારે આ એ અને બી વિભાગ આ ત્રીસ માર્ક્સના ક્વેશ્ચન છે, આમાં તમને કોઈ ઓપ્શન આપેલા નહીં હોય, એ ત્રીસે ત્રીસ માર્ક્સનું કમ્પલસરી ફરજિયાત લખવાનું થશે. જ્યારે વિભાગ સી, વિભાગ ડી અને વિભાગ ઈ આ બધામાં તમને ઓપ્શન આપેલા હશે, વિભાગ સી વીસ માર્ક્સનો, વિભાગ ડી ત્રીસ માર્ક્સનો અને વિભાગ ઈ વીસ માર્ક્સનો પૂછાશે. હવે કેટલામાંથી કેટલા પ્રશ્નો લખવાના છે, તો વિભાગ એની અંદર વીસમાંથી વીસ કમ્પલસરી ફરજિયાત, વિભાગ બીની અંદર દસમાંથી દસ ફરજિયાત, વિભાગ સી ચૌદ પ્રશ્ન આપેલા હશે તમારે કોઈ પણ દસ લખવાના, વિભાગ ડી ચૌદ ક્વેશ્ચન આપેલા હશે કોઈ પણ છ, અહીંયા કોઈ પણ દસ લખવાના, અહીંયા છ નથી લખવાના, કોઈ પણ દસ, જ્યારે વિભાગ ઈની અંદર છ ક્વેશ્ચન આપેલા હશે કોઈ પણ ચાર ક્વેશ્ચન તમારે લખવાના થશે. તો આવી રીતે તમારે ઇતિહાસની બ્લુપ્રિન્ટ છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.